જોઈએ આજના મુખ્ય સમાચાર. સરકારે હોસ્પિટલમાં સ્ટાફને ધાણ દીધા. ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ કારને પકડી પાડી દિશા પોલીસ. પીએસઆઈ બ્રહ્મભટ્ટ સાહેબ દિશા શહેરનો ચાર્જ સંબંધિત ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ. ગૌપ્રેમી ઉકાભાઈ કોટડિયાનું અવસાન થતા ગાય માલિકના જવાથી ભાડા દુખી છે. તેમાં કાળઝાળ ગમે તાપમાને સહન કર્યા બાદ શહેરજનો મોટી સંખ્યામાં હવાની મોજ લેવા બાવળા ચોકમાં ઉમટી પડ્યા. પરીક્ષણ કરાવવું પડે છે. દર્દીઓને પડતી મુશ્કેલી. હળવદ તાલુકો દિન પ્રતિદિન હરણફાળ વિકાસ કરી રહ્યો છે, પરંતુ હળવદ તાલુકાની એકમાત્ર સરકારી હોસ્પિટલ અનેક અસુવિધાઓથી લોકોને પરેશાન થઈ રહ્યા છે. હળવદ શહેર એ કચ્છનું પ્રવેશદ્વાર માનવામાં આવે છે, ત્યારે અનેકવાર અકસ્માતના બનાવો બને. અત્યારે હોસ્પિટલમાં પૂરતો સ્ટાફ ન હોવાથી દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. રિપોર્ટર મયુર રાવલ, ગુજરાત લોકપ્રિય ન્યૂઝ, હળવદ. ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલી કારને પકડી પાડતી દિશા પોલીસ. પોલીસ અધિક્ષક પ્રદીપ સેજુલ સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ ઋષિકેશ ઉપાધ્યાય સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશનની બધી નેસ નાબૂદ કરવાના માર્ગદર્શન અને સૂચનાના આધારે અમલવારી કરવા આજરોજ એમજી ચૌધરી નાની સૂચના મુજબ એસએસ રાણે તથા તુલસીભાઈ ડાભાણી તથા ચેનાનજી પોલીસ કમિશનર ઈશ્વરભાઈ જાટ નાઇટ દરમિયાન એસએસ રાણાએ મળેલ બાતમી હકીકતના આધારે એક ગોલ્ડન કલરની વર્ના ગાડી રજીસ્ટર નંબર GJ10AC5590ના ચાલકે પોતાના કબજાની ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો અલગ અલગ કંપનીનો 5 બ્રાન્ડની વિદેશી દારૂની નાની મોટી બોટલો કુલ લંગ 225 નો રાખી હેરાફેરી દરમિયાન ગાડીને પલટી મરાવી ગાડી મૂકી નાસી ગયેલ હોય તેના વિરુદ્ધ દિશા તાલુકાના પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ગિરીશ જોશી, ગુજરાત લોકપ્રિય ન્યૂઝ, દિશા. પીએસઆઈ બ્રહ્મભટ્ટ સાહેબ દિશા શહેરનો ચાર્જ સંભાળતા ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ. દિશા શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની ગયું છે. સ્પષ્ટપણે લાગી રહેલી હતી, પણ જ્યારથી દિશા શહેરમાં પીએસઆઈ નો ચાર્જ સંભાળતા બ્રહ્મભટ્ટ સાહેબ ત્યારથી ટ્રાફિક સમસ્યામાં પણ નિરાકરણ આવ્યું છે. અને ટ્રાફિક બાબતે પણ દક્ષિણ પીએસઆઈ બ્રહ્મભટ્ટ સાહેબ હંમેશા જાગૃત રહે છે. ત્યારે આજરોજ દિશા શહેરના બનાસ નદી પુલ પાસે ટ્રાફિક સમસ્યા થતા ઘટના સ્થળે તાત્કાલિક ટ્રાફિક પીએસઆઈ પહોંચી અને ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવ્યું હતું. ગણતરીના કલાકોમાં જ ટ્રાફિક સમસ્યામાંથી લોકોને મુક્ત કર્યા હતા, ત્યારે આવા પીએસઆઈની કામગીરી લોકો પણ બિરદાવી રહ્યા છે. રિપોર્ટર પ્રતિક રાઠોડ, ગુજરાત લોકપ્રિય ન્યૂઝ, ડીસા. ઉપલેટામાં કાળઝાળ ગરમીના તાપમાને સહન કર્યા બાદ શહેરીજનો હવાની મોજ લેવા મોટી સંખ્યામાં બાવળા ચોકમાં ઉમટી પડ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની મધ્યમમાં આવેલ બાપુના બાવળા ચોક ખાતે દિવસ દરમિયાન 44-45 ડિગ્રી જેવા તાપમાનને સહન કર્યા બાદ લોકો ત્રાહિમામ થઈ જતા હોય છે, ત્યારે રાત્રે 9:30 થી 12 વાગ્યા સુધી ઉપલેટા શહેરના શહેરીજનો નાના મોટા બાળકો સૌ કુદરતી એસી જેવી ખુલ્લી હવાની મોજ માણવા માટે ઉમટી પડ્યા હોય છે. છેલ્લા અઠવાડિયાથી ગરમીનું પ્રમાણ પણ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. તાપમાન પણ 44-45 ડિગ્રી જેવું થઈ ગયું છે, ત્યારે લોકો રાત્રે ઠંડકનો અહેસાસ કરવા માટે પહોંચ્યા હતા. હું આરતી જયદીપ સોલંકી, છેલ્લા અઠવાડિયાથી અમે લોકો દરરોજ રાત્રે આ બાવળા ચોકની અંદર બેસવા માટે આવીએ છીએ. ગામના દરેક માણસો પણ અહીં રાતનો અનુભવ મેળવે છે, જેથી કરીને આજે 44-45 ડિગ્રી સેલ્સિયસ જે તાપમાન પહોંચ્યું છે તો ઘરોની અંદર દિવાલો પણ જ્યારે ગરમ થઈ જાય ત્યારે ખૂબ જ અકળામણ થાય છે, અને અમે બધા અહીંયા આવી અને રાહત અનુભવીએ છીએ.
બધા જ અહીં બેઠા હોય છે રાતના મોડે સુધી. આ મુખ્ય ગરમીનું કારણ ઓઝોન સ્તરની અંદર થયેલા ફેરફારો તેમજ પૃથ્વી પરથી જે વૃક્ષો કપાઈ રહ્યા છે તેનું મૂળ કારણ એ છે. તો હું જનતા મંડળને ખૂબ અપીલ કરીશ કે વૃક્ષો વાવો અને જેથી કરીને વાતાવરણમાં જે કંઈ ફેરફાર થયા છે એનાથી આપણે બચી. રિપોર્ટર દિનેશ ચંદ્રવાળિયા, ગુજરાત લોકપ્રિય ન્યૂઝ, ઉપલેટા. દીકરી અને ગાય દોરે ક્યાં જાય, આવા છે ગૌ પ્રેમી ઉકાભાઈ કોટડિયાના અવસાન થવાથી ગાય માલિકના જવાથી ભારે દુખી. જૂનાગઢ જિલ્લાના કેશોદ આંબાવાડીના ગૌ પ્રેમી સ્વ ઉકાભાઈ ખીમજીભાઈ કોટડિયાનું દેહ અવસાન થતાં શોકાતુર ગાયનો માલિક અવસાનથી કેટલી દુખી છે એ એક જીવ બીજા જીવ સાથે કુદરતી આત્મીય સંબંધ કેટલો પ્રગાઢ હોય છે. જૂનાગઢના કેશોદના આંબાવાડીના ઉકાભાઈ કોટડિયાના અવસાનથી વ્યતીત ગાય એક પણ પળ માટે માલિકની તસવીરથી દૂર ગઈ નથી. માલિકની લૌકિક વિધિ ચાલી એટલા દિવસ નિયમિત બેઠકમાં માલિકની તસવીર સામે માણસ માફક પૂરા શ્રદ્ધાભાવ સાથે શ્રદ્ધાંજલિ અર્પી હતી. હિન્દુ સંસ્કૃતિનું એક ગીત છે, દીકરી અને ગાય દોરે ત્યાં જાય. ગૌપ્રેમી ઉકાભાઈ કોટડિયાના અવસાનથી વ્યતીત ગાય માલિકના જવાથી ભારે દુઃખી છે અને દિવસો સુધી પૂરા અદબ સાથે માલિકની સ્મશાન યાત્રાથી લઈને લૌકિક તમામ રિવાજમાં સામેલ થઈ અને અબોલ જીવો માટે માલિક કેટલો મહત્વનો હોય છે તેનો મૂક પશુ અને એક માનવી સાથે કેટલી આત્મીયતા ધરાવી શકે. હાજર સૌ કોઈ ભારે કુતૂહલવશ આ દ્રશ્યો દિવસો સુધી નિહાળ્યું હતું. ગૌપ્રેમી ઉકાભાઈ કોટડિયા ગાય સાથે આત્મીય કેળવતી કરુણા અદ્ભુત જીવન કવન એક મૂક પશુને કેટલું સ્પર્શી ગયું. રિપોર્ટર જગદીશ યાદવ, ગુજરાત લોકપ્રિય ન્યૂઝ, જૂનાગઢ. તો આ હતા આજના મુખ્ય સમાચાર.